થઈ જાય છે, થોડી વાર પછી મળી અમે, બરાબર છે? કેવું લાગ્યું? જો અત્યારે વાગ્યા છે 3:10 થઈ છે, અમે અત્યારે કાલ ભૈરવ મંદિરે પહોંચી ગયા છે અને મસ્ત ગાડી પાર્કિંગ પણ થઈ ગયું છે. જો અમારા ભાઈઓ દર્શન કરવા માટે બહુ ઉતાવળા છે અને બહુ થાકી ગયા છે. તાપે એટલો બધો છે, જોરદાર એટલે આમ જોરદાર, એક મિનિટે પાણીની તરસ લાગે એટલો જોરદાર તાપ. કેવો અમૂલ ઉલટી જેવું થાય છે. હા ભાઈને ખાટી લીધી, ચોકલેટ છોડાવી પડશે અત્યારે એ નારંગી વાળી, કેમ કે અમને ઉલટી જેવું થાય છે. તો હવે આ છે ને ઉલટી જેવું થાય તો લીંબુ છોડા, સોડા પીશે અમૂલભાઈ. લીંબુ છોડા ભાઈ, હજી સોડા પીઓ હાલત ખરાબ. પણ વો મોસમી વાળી ગોલિયા નહીં ચાહીએ, ખાટી મીઠી. ગેસ વાળી ગોળી જાય, ગેસ વાળી. એ ભૈયાજી કો વો મોસમી વાળી ગોલિયા ખિલાવો ના ખાટી મીઠી, છોટી વાળી, છોટી વાળી વો વો ગોલિયા ચુસા દો ના ખાટી મીઠી વાળી ઉસકો. આગે ચલા ભૈયાજી, કા કર રહે હો? ઉલટી હો રહી હૈ મેરે કો યાર, ઉલટી કા પ્રશ્ન બહોત બઢ ગયા અભી. અરે મોસમી વાળી ગોલિયા ખાની હૈ? ડ્રાઈવિંગ મે ભી કરા, મુજે ફિર ભી ઉલટી હો રહી હૈ યાર. અરે ભૈયા ગેસ જ્યાદા ડાલના, વોમિટિંગ કા પ્રશ્ન હૈ. ચલો મિલતે હે થોડી વાર પછી, મળીએ, થોડા બોડા પી લઈએ પછી મંદિરે જઈએ પછી મળીએ તમને. જેમી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો ભાઈ, કેમ કે મને ભાઈ ઉલટીનો પ્રશ્ન બહુ ખતરનાક છે. ઉલટી જેવું થાય છે યાર, ખબર ને એકદમ કેમ વધી ગઈ સમજતા. પહેલાં તો થોડા પીશું ગરમ, આ લીંબુ થોડા જોરદાર, બરાબર ઠંડી એકદમ ચિલ્ડ. અને અમારા અનધર બ્લોગરે કામકાજ ચાલુ કરી દીધું, જેટલું ડિઝાઇન બ્લોગ થાય છે. ગાર્ડ છે, બહુ ટ્રાફિક છે ભાઈ, તાપ બહુ ખતરનાક છે. ટ્રાફિક બહુ છે યાર, એના કદાચ ડિહાઇડ્રેશન લીધે થતું હશે પ્રોબ્લેમ લાગે મને ભાઈ. આ ડૉક્ટરમાં ભાઈ છે જ વડે, કમાવું થતું હશે મને, તાપને લીધે પ્રોબ્લેમ થયો. કેવું લાગ્યું? હવે સારું લાગ્યું. ઓકે રેડી આવ, હવે રેડી ગધા લીંબુ કામ કરી જ્યું. હવે ડબ્બા કાઢી આવ્યો, કોઈ ચિંતા નહીં. આવે પેલી ગોળીઓ લેવી પડશે હવે, ખાટી મીઠી મોસમી વાળી. મજા આવે, હજુ બનાવડાવો છે. કોઈ નમક બમક ડાલો ઉસકો, મિર્ચી બિરચી, કાળી મિર્ચી બિરચી ડાલો ઉસકો. એ દેખો ઓર, એ ભૈયાજી કા લીંબુ નીચોર આયા, એ ભૈયાજી કા લીંબુ નીચોર દિયા ઉસને. અભી ચલો થોડી દેર કે બાદ મિલતે હૈ, પાવર બેટરી ખતમ હોને વાલી હૈ, બેટરી ડાઉન થઈ જઈ છે, થોડી વાર પછી મળીએ અમે, બરાબર છે? કેવું રહ્યું? ના કે આવ્યું ના કે બધે આવી ગયું. તપન તું ઉભરાવતો નહીં, ઉભરાય ને એને ઉભરાય, ઉભરાવતો નહીં યાર, ઉભરો નહીં લાવતો, તારું ઉભરો નહીં આવે પછી. ઉસકો ફૂલ કરો છે, નીચેનામ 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 નાકમાં ચડી છે. નમાવો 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 નમાવો, હાલો ને વિરેડો, એ ભાઈ મજા પડી જો, હાલો ને હાલો, બરાબર હાલો જો. એ ભાઈ દેખો, ભાઈ કો દેખાવ, ભાઈ કો દેખાવ, બગોઈ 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 મને યાર ખબર નહીં કેનો પ્રોબ્લેમ, થોડું કેવું ધરાવવાનું તો હાલા કેવું હતું યાર.
પણ આ મજા આવી ગઈ હવે. કેવું હવે ઓકે ને રેડી ભૈયાજી? આપણે તો પ્રોબ્લેમ હતો પણ તને ખાતી નથી ગોળીઓની. બહુ ખતરનાક ભીડ છે મહાકાળેસ મંદિર હોય જુઓ. હાલ જવાનું રસ્તો આપ્યો છે અહીંયા લાઈન છે, અહીંથી લાઈન છે જુઓ. પણ તાપમાં હાલત ખરાબ થઈ એવું લાગે છે મને. ભાઈ હેરુભાઈ તારે મહાકાળના પ્રસાદ. હા મહાકાળના પ્રસાદ યાર આપણે કાળભૈરવ મંદિરે દર્શન માટેની ભીડ તમે જુઓ. અહીંયાથી સ્ટાર્ટ થાય, અમે લોકો આવ્યા છે અહીંયાથી. તમે પબ્લિક જો ભાઈ, આ રો આખી ફૂલ છે, આ રો ફૂલ છે, આ રો ફૂલ છે, આ રો ફૂલ છે. પછી અહીંયાથી આપણે જવાનું છે આગળ. અને આ બહુ વધારે પડતી ભીડ છે ને તાપ બહુ ખતરનાક છે ભાઈ. ડિહાઇડ્રેશનના પ્રોબ્લેમ વધારે બની જશે આગળ. અને બહુ ખતરનાક ભીડ છે ભાઈ, બહુ ખતરનાક ભીડ છે ભાઈ. કઈ કે ભાઈ અમારા કાળ ભૈરવ સારું કરે બાપા. બહુ ડેન્જર ભીડ છે ભાઈ. બહુ અમારા ભાઈ કઢાય આપકા સોડા શોપ હૈ બનાવો કે લીંબુ નીચોડે કે ઉલટી કા પ્રોબ્લેમ હો રહા ભૈયાજી? કુછ સમજો ના, લીંબુ નીચોડે કે છોલતા નિકાલ દેજે. ચલો હમ નિકલતે અભી. જોરદાર લોકેશન પર છે નરસિંહઘાટ. ઉજ્જૈનનો ફેમસ નરસિંહઘાટ છે. સામે કાળભૈરવ છે. આ સાઈડ આપણે હરસિદ્ધિ માતાના મંદિર જવાય છે. અને જો આ સામે મંદિર દેખાય છે ને, આ ઓવરબ્રિજ છે. અમે જો સાઈડમાં ગાડી લગાવી છે અને નીચે જઈશું અમે લોકો નરસિંહઘાટ પર. અહીંયાથી રસ્તો જવાનો છે. અમારી ગાડી રહેજો સામે ઉપર. અને અહીંયાથી અમે લોકો જઈએ છીએ નીચે. બહુ જોરદાર છે બેસવાનું, સરસ છો. પણ તાપ બહુ હેરાન કરે છે. આ તાપ આટલા દિવસથી બહુ ખતરનાક હેરાન કરે છે તાપ અમને ભાઈ. આજે આખો દિવસ આવ્યા ભાઈ, તાપે હેરાન હેરાન કરી નાખ્યા ભાઈ. એના કારણે આ કેવું ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ થયા કરે છે. કન્ટિન્યુ કન્ટિન્યુ તાપમાં તાપમાં ફરે છે ને એટલા માટે. જો અત્યારે મસ્ત ફુલ્લી એરિયામાં છે અને મસ્ત વાતાવરણ છે ફરવાનું. એ સિપરા નદી કઈ નદી કીધું? સિપરા નદી છે ભાઈ. આનું મહત્ત્વ ગંગા નદીથી પણ વધારે છે એવું કહે છે ભાઈ એના લોકલ માહિતી. અમે લોકો મસ્ત બેઠા છે, ચિલ કરીએ છીએ. એકદમ જોરદાર વાતાવરણ છે. નરસિંહઘાટ એમ કહેવાય છે, નરસિંહઘાટની સિપરા નદી. અહીંયા ઉપર અમારી ગાડી છે સામે. અમે મસ્ત એકદમ ચિલ કરીએ છીએ. સિપરા નદીનું પાણી ચડાવીશું અમે. બહુ ભગત અમારો, બહુ ભગત છે. સો ફાઇનલી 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 ભાઈ અમે લોકો આવી ગયા છે અમારા મેઇન પાર્કિંગમાં, જે જગ્યાએ અમે ગાડી મૂકી હતી. આ અમારી સામે હોટલ છે અને આ જગ્યા પર અમારી ગાડી પાર્ક થઈ ગઈ છે. બહુ ખતરનાક મગજ હિટ થઈ ગયું. એવા એવા સિચ્યુએશનમાં આવી ગયા. કેવું રહ્યું? ટ્રાફિક યાર કોઈ સમજવા રેડી નહોતું યાર. ગાડી એક રસ્તો હતો ક્લિયર થઈ જાય છે પણ કોઈ સમજવા રેડી નહીં. માંડ માંડ ભાઈ બહુ ખરાબ હાલતમાં ભાઈ. ગાડી ગાડી છે, ગાડી આવી ગઈ છે. કેવું રહ્યું? કાલ સુબહ નીકળી ગઈ ગાડી. મજા આવી ગઈ? મત પડી ગઈ દરિયા તમન ભાઈ. તમે કેમેરા એકદમ ગભરાશો ના, સેટ પણ ગભરાશો ના કેમેરા. એ બ્રો ગરમ ક્યુ સુબહ સે નહીં પ્રોબ્લેમ કે ઉધર સે ગાડી નિકાલ કે ઇધર લે આતે મતલબ ના મશીન ની હું ગાડી બનાવી પીવાની. આ મશીન ચા પીવાતી ગઈ, મશીન ને ચા નહીં પીવાની. કડક બનાવી જેવું મસ્ત એકદમ બઢિયા. ચાલો ભાઈ કહી દઉં ને કે ચા પાંચ ચા કેવી કીધી? નો સુગર નહીં પીને એકદમ નોર્મલ તો ચાહીએ આપણે. બહુ ખતરનાક હાલત થઈ ગઈ છે પેલા લોકો જોડે. બધી બાજા ભાઈ એવી ચાય લાગતી ચાય કાફી એક બાકી રહી ખાલી. એવી લાગે ભાઈ જે કીધું ને એવું લાગે છે. કામકાજ તો એવી છે. ખાલી થોડી નોર્મલ સુગર ઓછી છે પણ જાય જોરદાર છે.
चाय काफी चाय एवं काफी एक चाय ही काफी मैडम जैसा जैसा बताया था ना आपको वैसे ही चाय बनाई हमने, मजा आ गया। हम लोग सुबह से ढूंढ रहे थे कि अच्छी चाय मिल जाए इधर, पर वो उन्होंने बताया इधर आ जाना, इधर मिल जाएगा अच्छी। रात को 12 बजे तक तो अपना काम हो जाएगा, आ जाएगा ऐसा ही मस्त है। अपन अभी सब खत्म करके शाम को 10 हम लोग ऐसे ढूंढ रहे सुबह से ऐसी चाय मतलब नहीं मिल रही। अच्छी बनती है, अपना कॉफी बनता है। बराबर चाय कॉफी का चाय लवर है। हम कॉफी लवर नहीं, हम चाय लवर। चाय बढ़िया बनाई, मतलब जैसे बोला गया ऐसा ही बढ़िया। सही है, जोरदार चाय। दोस्तों तरफ चाय पन पी लीधी है हम लोगों ने, बराबर है। અને વાગ્યા છે 5:34 થઈ છે, અને હવે હરસિદ્ધિ માતાની મેઇન આરતી, જેના માટે ભાઈ અમે લોકો વેટ કરીએ છીએ। બહુ જોરદાર આરતી થાય છે ભાઈ, દીવડાની આરતી અમે જોઈ પણ હશે ઘણી બધી જગ્યાએ, એના માટે અમે સ્પેશિયલ વેટ કરીને બેઠા છે। અને પાછળના મેમ્બર અમારે જે આવે છે ને, એ બધા લોકોએ જોઈ પણ નથી હજી, મતલબ એક બે મેમ્બરમાં। તો અમે પહેલાં અહીંયા ફ્રેશ ફ્રેશ જઈશું, પછી અમે લોકો નીકળીશું ઉજ્જૈનની આરતી માટે। તો આવી ગયા છે ભાઈ હરસિદ્ધિ માતાના મંદિરમાં, ટ્રાફિક ફૂલ છે ભાઈ જોરદાર। જો અંદર જવાનું ટ્રાફિક તમે જો આપણે દેખાય જાય અંધારામાં, એ તો આખી કટાઈ જશે। અને જો આ સ્તંભ પર ચાલુ થઈ ગયું છે દીવા પ્રગટવાની, આપણે ચાલુ થઈ ગયું દીવા તેલ ને બધું, દીવા તો રેડી થઈ ગઈ છે આ જગ્યા પર। જો હરસિદ્ધિના ગેટની બહારથી આરતીનો નજારો કેવો દેખાય, જો જબરજસ્ત બે સ્તંભ પર આરતી થઈ ગઈ છે। અહીંયાથી એન્ટ્રી હતી, બહુ વધારે પડતી ભીડ છે, એટલા માટે અમે લોકો જેવી આરતી પૂરી થઈ એવું તરફ લોકો બહાર નીકળી ગયા છે। અને ભાઈ આ નજારા જોવા માટે ભાઈ સવારનો વેટ કરે છે અમે લોકો, આ આરતી જોવા માટે। ચાલો કેવું રહ્યું, આઉટ ઓફ ગુજરાત નીકળે ભાઈ, એટલે બધાને મેઇન પ્રોબ્લેમ હોય ખબર છે ભાઈ જમવાનું, તો જમવાનું કઈ જગ્યાએ સારું મળશે ને કઈ જગ્યાએ નહીં મળે, બરાબર છે। તમે ઉજ્જૈનમાં આવો ને તો બાલાજી પરિસર આગળ મંદિર, હરસિદ્ધિ મંદિરની બાજુમાં મહાકાળ કૃપા ફેમસ રેસ્ટોરન્ટ છે ને ભાઈ, ત્યાં જોરદાર જમવાનું મળશે। આપણે પનીર કોલ્હાપુરી મંગાવી દીધું, પનીર કોલ્હાપુરી મંગાવી દીધું, ટેસ્ટમાં બહુ જોરદાર હતું। અને બીજું મંગાવ્યું આપણે નેક્સ્ટ, હવે કાજુ મસાલા, બીજું કાજુ મસાલા મંગાવ્યું છે ભાઈ। આને ભાઈ આને આને બેસ પર અમે લોકોએ બીજું મંગાવ્યું છે, કારણ કે તે આ ટેસ્ટ બહુ જોરદાર હતો આમાં। જમીનભાઈ કે એવું ફાઈન, જમીનભાઈ કંઈ કહેશો તમે, કમ્પ્લેટ કમ્પ્લેટ બટર કેવું થોડો ટીમ ભાઈ, કમ્પ્લેટ એક નંબર। અભી અભી ખાણા હો ગયા હમારા ભાઈ, જોરદાર મજા ગયા, રોટી ભી મજા ગયા ભાઈ, રોટી કા પૈસા વસૂલ થા, સબ્જી ભી પૈસા વસૂલ થા ભાઈ। અરે રોટી દેખો ગરમ ગરમ બનતી, ઇધર ફુલકા રોટી હે, ઓર એકદમ ક્લીન મિલેગા, સબ કુછ એકદમ ક્લીન મિલે હે। તો આપ અભી કભી ભી આઓ, ક્યા એરિયા ક્યા બોલતે ઇસકો, મહાકાલ ક્ષેત્ર, મહાકાલ ક્ષેત્ર, કોન સા એરિયા, મહાકાલ ક્ષેત્ર, મહાકાલ કૃપા ફેમિલી રેસ્ટોરન્ટ, આવો ચાર ભુજા પાર્કિંગ અપના જી જી જી, ઓકે ઠીક હે ઠીક હે, ચલો એક બાર આઈએ તો જરૂર વિઝિટ કીજીએ ભાઈ, હોટલ પે બહુ બઢિયા થા। બાકી જે કે બાજુમાં કે બાલાજી, બાલાજી પરિસર, બાલાજી પરિસર એકદમ બગલ મે, ચલો ઠીક હે, વિડિયો દેખતે રહેના, મિલતે બિલકુલ બેટી, ચલો। કેવું રહ્યું મોજ ને, તો મારું ભાઈ કેવું રહ્યું, તમારે તને મારું પૂ પહેલાં પૂછવું પડે ભાઈ તને, હાલા ગયો। તો અત્યારે વાગે 10:37 જુઓ, અને અમારા એ રૂમ પરથી ભાઈ સામેનો લુક જુઓ તમે યાર, શું વ્યૂ છે, જોરદાર વ્યૂ છે ભાઈ। અને અમે લોકો આવી ગયા છે રૂમ પર બેક પાછા, ઉપર અમે ઊભા છે થર્ડ ફ્લોર પર, અને ભાઈ ફરી ફરીને થાકી ગયા, જમીને બહુ ફર્યા અમે લોકો। તો આજનો મારો વ્લોગ ભાઈ અહીંયા પૂર્ણ થાય છે ભાઈ, જો પાછળ અમારી રૂમ છે, અમારા બીજા મેમ્બર આગળ ઊભા છે। આજનો દિવસ તો ભાઈ ઉજ્જૈનના મહાકાના દર્શન તમે જો કર્યા હોય, તો આજનો વ્લોગ મારો અહીંયા પૂર્ણ થાય છે ભાઈ, બરાબર છે। આટલા દૂરથી દેખાય કેવો રહ્યો મહાકાલ દર્શન, કમ્પ્લેટ એક નંબર,
તો વ્યૂ જો વ્યૂ બતાવ્યો વ્યૂ બતાવ્યો જોરદાર વ્યૂ છે. આજનો બ્લોગ આપણો અહીંયા પૂર્ણ થાય છે. બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ લાઈક અને કમેન્ટ કરી આપજો ભાઈ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ, જય શ્રી કૃષ્ણ.